टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना। આપણી સાથે ભાવનગરના કલેક્ટર આર કે મહેતા સાહેબ જોડે ગયા છે। મહેતા સાહેબ, આ બસ ફસાઈ છે, મુસાફરોનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, લેટેસ્ટ અપડેટ શું છે, વિગતો શું છે? બધા પેસેન્જર્સ છે એ લોકોને અમે લોકોએ એક ટ્રકમાં શિફ્ટ કરી દીધા છે અને બધા સલામત છે, અને એ ટ્રકની અંદર ફાયર બ્રિગેડના જવાનો પણ છે। હવે પાણીનો કરંટ થોડો ઓછો થાય અને ભાવ ઘટે એટલે અમે લોકો એમને કિનારા ઉપર લાવી દઈશું, બધા સલામત છે અત્યારે। જી સર, પણ અહીંયા અમારા સંવાદદાતા એવી પણ માહિતી આપી કે જે ટ્રક જ્યાં મોકલવામાં આવ્યો છે ટ્રક પણ કદાચ ત્યાં ફસાઈ ગયો છે અને પાણીનો પ્રવાહ વધી રહ્યો છે। ના, પાણીનો પ્રવાહ ઘટી ગયો છે, અમે લોકો ઓન ધ સ્પોટ છીએ અત્યારે, હું એસપી મ્યુનિસિપલ કમિશનર અમે બધા ત્યાં સ્થળે છીએ, અને પહેલાં જે પાણીનો કરંટ હતો એ ઓછો થઈ ગયો છે, પ્રવાહ ઓછો થઈ ગયો છે, પણ આ બધા વરિષ્ઠ નાગરિકો છે બરાબર ને, એટલે અમે લોકો એમને પાણીમાં ઉતારીને કિનારા ઉપર નથી લાવવા માગતા, કારણ કે એમને ગ્રીપ ન મળે કે એવું કંઈ થાય, એટલે થોડું એમના માટે સલામત થાય એની ઓપોર્ચ્યુન ટાઈમની રાહ જોવાઈ રહી છે। ઓકે સર, તો આ જે પાણીનો પ્રવાહ છે એ આપના અનુમાન પ્રમાણે કેટલા સમય સુધી એકદમ ઓછો થઈ જાય કે જે આ વરિષ્ઠ નાગરિકો છે એમને બહાર કાઢી શકાય? લગભગ અડધા પોણા કલાકની અંદર પાણીનો લેવલ ઘટી જશે એવું લાગે છે। ઓકે, વરસાદ ઓછો છે અમારે ત્યાં અત્યારે 2 કલાકથી। જી જી, અને આ બસમાં જેટલા પણ મુસાફરો હતા અત્યારે તમામ સહી સલામત હાલતમાં છે? જી, બધા સહી સલામતમાં છે। ઓકે, અને જે ટ્રક છે એ ટ્રક દ્વારા બહાર કાઢવામાં આવશે જ્યારે પાણી ઓછું થશે કે પછી અત્યારે? બસ પાણી ઘટે એટલે તરત એમને ટ્રક મૂવ કરી દઈશું। ઓકે, આભાર સર આપ અમારી સાથે જોડાયા વાત કરવા માટે। તો કલેક્ટર સાથે આપણે વાત કરી, એમનું એવું કહેવું છે કે તમામ મુસાફરોને બહાર કાઢી લેવામાં આવ્યા છે, ટ્રકમાં છે, પણ વરિષ્ઠ નાગરિકો છે અને વરિષ્ઠ નાગરિકો હોવાના કારણે પાણીના પ્રવાહમાં એમને બહાર કાઢવામાં મુશ્કેલી પડી શકે છે, એટલે પાણીનો પ્રવાહ ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે, એ એકદમ ઓછો થશે ત્યારે ટ્રકના મારફતે વરિષ્ઠ નાગરિકોને બહાર કાઢવામાં આવશે। આપણી સાથે રાજેશભાઈ બીજેપીના જિલ્લા મહામંત્રી જોડાયા છે। રાજેશભાઈ, આપની જોડે જે આ ભાવનગરમાં જે મુસાફરો ફસાયા એને લઈને કોઈ વિગતો છે? કારણ કે તમામ લોકો અત્યારે, દર્શકો પણ એ પ્રાર્થના કરી રહ્યા છે કે જે આ મુસાફરો ફસાયા છે એમનો જીવ બચી જાય। હજી તમામને બસમાંથી રેસ્ક્યુ કરીને ટ્રકમાં લેવાઈ ગયા છે, તમામ સહી સલામત ટ્રકમાં બેઠા છે અને રેસ્ક્યુ થઈ ગયું છે। બિલકુલ, પણ રાજેશભાઈ, કારણ કે ટ્રક પણ ત્યાં ફસાઈ હોવાની વિગતો છે, જોકે પાણીનો પ્રવાહ થોડી વાર પહેલા, લગભગ 10 મિનિટ પહેલા કલેક્ટર સાહેબ જોડે વાત થઈ, એમણે એવું કહ્યું કે પાણીનો પ્રવાહ ઘટી રહ્યો છે, તો પાણીના પ્રવાહની શું સ્થિતિ છે અત્યારે? નહીં, ધીમે ધીમે પ્રવાહ ઘટશે, ટ્રક થોડો ફસાણો છે એટલે ત્યાં પછી રહેવા દીધો છે, સેફ છે અત્યારે, કઈ તકલીફ નથી, પણ બધા ટ્રકમાં સેફ બેઠા છે। કારણ કે આપ ત્યાંના નાગરિક છો, આપણને અંદાજો હશે કે આ પાણીનો પ્રવાહ કેટલા સમયમાં ઓછો થાય? કારણ કે જેમ વાત થઈ એમાં દર વર્ષની આ સ્થિતિ છે, દર વર્ષે આવી રીતે ઉપરવાસમાં ભારે વરસાદ થાય અને કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતો હોય છે। જી જી, કલાક જેવું તો ઓછામાં ઓછું પાણી ઉતરતા લાગશે। અચ્છા, અને 1 કલાક 1.25 કલાક પછી પાણી ઓછું થાય પછી આ લોકોને, જે મુસાફરો છે એમને બહાર કાઢવાની પ્રોસેસ કરવામાં આવશે, તો ત્યાં સુધી એ લોકો આ જ પ્રવાહમાં રહેશે? જેટલા મુસાફરો છે તમામ વરિષ્ઠ નાગરિકો છે રાજેશભાઈ કે કોઈ યંગ વ્યક્તિ બી છે? યંગ નથી, વરિષ્ઠ છે, તમામે તમામ વરિષ્ઠ નાગરિકો છે। અને આપ ઘટના સ્થળે ઉપસ્થિત છો અત્યારે? બીજો ટ્રક અંદર નાખીને પ્રયત્ન કરીએ છીએ એ ટ્રક માંથી આ ટ્રક માં બેસવા, અને આપના મત પ્રમાણે કેટલો સમય લાગી શકે આખી પ્રોસેસ પૂર્ણ થવામાં? પાણી ઉતરે એટલે 1 કલાક 1.5 કલાક જેવું તો લાગે છે, અને ટ્રકની પ્રોસેસ થાય છે તો એ અત્યારે ચાલુ જ છે, બતાવો કામગીરીમાં ટ્રક બીજો એક ફસાયો છે તેની બાજુમાં બીજો જાય છે। બિલકુલ, અને એનડીઆરએફની ટીમને બધા ત્યાં ઉપસ્થિત છે? જી જી, બિલકુલ, તંત્ર સમગ્ર। બિલકુલ, આભાર રાજેશભાઈ આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી, તો